મેની હેપી રિટર્ન્સ ઓફ ધ ડે ટુ દિલીપ. તમારા જીવનની દરેક પળ સૂર્યના કિરણોની જેમ ખીલતી રહે. તમને ખુશીભર્યું જીવન મળે. હરેક મોડ પર ગુરુ હરિના કૃપા આશીષ તમ પર વર્ષે. અને તમો મહંત સ્વામી મહારાજને રાજી કરી શકો એ જ ગુરુચરણે પ્રાર્થના. હેપી બર્થડે. જય સ્વામિનારાયણ. હેપી બર્થડે દિલીપભાઈ. તમે હંમેશા મારી અને બધા માટે પ્રેરણારૂપ બનીને રહ્યા છો. પછી ભલે પરિસ્થિતિ કોઈ પણ હોય, ટેન્શન હોય, ખુશી હોય કે ભલે કંઈ પણ હોય, તમારી એટલી હેલ્થ ઇસ્યુ હોવા છતાં પણ હંમેશા બધાને સપોર્ટ આપ્યો છે અને ક્યારેય પણ કોઈને એકલા નથી પડવા દીધા. અને તમારી સાથે વિતાવેલી બધી પળો મને જિંદગીભર યાદ રહેશે. પાછું એકવાર હેપી બર્થડે. ગોડ બ્લેસ યુ. ઓલ ધ હેપીનેસ એન્ડ ગુડ હેલ્થ. જન્મદિવસ મુબારક હો તને. સ્વાસ્થ્ય સારું રહે. બધાનું ધ્યાન રાખ. મોટા તરીકે હું આવજો. હેપી બર્થડે દિલીપભાઈ. જય સ્વામિનારાયણ. હેપી બર્થડે દિલીપભાઈ. હેપી બર્થડે દિલીપ દાદા. જય સ્વામિનારાયણ. હેપી બર્થડે ભાઈ. જય સ્વામિનારાયણ. અભિનંદન અભિનંદન જન્મદિવસના અભિનંદન. ગમે તેટલી મુશ્કેલીમાં દ્રઢતા અને સંયમતા રાખીને જીવનમાં આગળ વધતા રહેવાનો સચોટ દાખલો એટલે દિલીપભાઈ. એમના વિશે બોલવા માટે શબ્દો નથી. મેં એમને ક્યારેય વાત નાની હોય કે મોટી હોય નિરાશ થતાં જોયા નથી. ઉલટું બધાને લાઈફમાં આગળ વધવા માટે મોટિવેટ કરતા જોયા છે. હી ઇઝ લિવિંગ લાઈફ વેરી પોઝિટિવલી એન્ડ લાઈવલી. ભગવાનમાં દ્રઢ વિશ્વાસ. અને ભગવાન સર્વ કરતા હરતા છે એટલે જીવનમાં જે પણ જેવી આવે એવી માની લેવું એવો એમનો દ્રઢ વિશ્વાસ છે. વિશ યુ અ વેરી હેપી બર્થડે. Jai Swaminarayan. Happy birthday, bhai. One of the strongest person whom I have met in my life. Despite of so many adversities and health issues, I have never seen him in a state of dilemma. He has always stood strong and positive. He never discourages anyone from doing something new. Instead, he always supports the change. In spite of being 66, he is young by heart, joyful, and a very prudent decision maker. May God bless you with all the happiness, and with this year adding to your age, may you become a year younger. Once again, happy birthday, bhai. ભાઈ જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. It's your 66th birthday and it's such a joyous moment. On this special day, I just want to wish you the best of health, wealth and joy that you would have ever wished for. I don't know what else to speak, but I would still like to convey something very important. If there is anybody else after my dad whom I can say as dad or father is only you. મને યાદ છે કે અમે નાનપણથી તમને ભાઈ બોલાવીએ છીએ. જ્યારે કે મારા બધા ફ્રેન્ડ્સ કે કોઈના બી મોઢે પપ્પાથી મોટા ભાઈને મેં હંમેશા કાકાજી મોટા પપ્પા કહેતા સાંભળ્યું છે. બટ એઝ યોર નેમ સેઝ યુ હેવ ઓલવેઝ બીન એઝ યંગ એઝ હાર્ટ એન્ડ હેન્સ વી ઓલવેઝ કોલ યુ ભાઈ. You have a special ability to connect with elders as well as children. કોઈ પણ એજ ગ્રુપના લોકો હોય તમે એકદમ ઇઝીલી એમની સાથે કન્વર્સ કરી શકો છો એન્ડ વિથ એઝ ફ્રેન્ડલી એઝ યુ કેન એવર બી. મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી ઇટ હેઝ ઓલવેઝ બીન સો ગુડ કે તમે તમારાથી નાની જનરેશનને સમજી શકો છો અને તમે પોતાને પણ એ જનરેશનના હિસાબે ટાઈમ ટુ ટાઈમ ચેન્જ કરતા રહ્યા છો. તમારી લાઈફમાં તમે જેટલા બી ટ્રબલ્સ જોયા છે, વન થિંગ આઈ થિંક યુ આર અ ગ્રેટ એપિટોમ of love that someone can ever see. I have always seen that no matter what circumstance or situation you have faced in life, as that saying rightly says, a failure is not a failure until you give up on it. So I think તમે ક્યારે બી કાંઈ બી કેટલી બી સિચ્યુએશન ખરાબ જોઈ હોય, you have always come above it and never given up, and that's the spirit that I think we all learn from you. You're the strongest person I have ever known, and in my difficult times, that is something that I learned from you, that despite we go whatever in life, we should never lose hope and we should always
learn to accept situations and have love in our heart. There is no point of keeping any hatred or revenge for anyone. And how beautifully you accepted life, and I very well know what all situations you go through. Dialysis has never been easy, but you never complain of any of your troubles. અહીંયા અમને જરાક બી પ્રોબ્લેમ આવે તો આ એટલું ઇઝી છે રાઈટ કે એવું ક્યારે મને આ નથી ગમતું કે આ નથી ભાવતું કે આ નથી ચાલતું કે ફટથી ઇરિટેટ થઈ જાય કે કાંઈ બી થઈ જાય, બટ તમને આટલી બધી પ્રોબ્લેમ્સ હોવા છતાં યુ હેવ ઓલવેઝ બીન ધ બેસ્ટ ટુ અસ. મને યાદ છે જ્યારે જોઈન્ટ ફેમિલીમાં આપણે હારે બધા રહેતા, નાનપણથી તમે ક્યારે બી કોઈ બી છોકરાઓમાં ફરક નથી રાખ્યો. દિવાળી હોય કે કાંઈ બી હોય, તમને કોઈ બી પ્રોબ્લેમ હોય તો બી તમે અમારા સુધી નથી આવવા દીધી. ક્યારે બી બોણી દેવાની હોય તો તમે યુ હેવ ઓલવેઝ મેડ ઓલ અસ કિડ્સ very happy about it. And despite that you would yourself be going through any of the financial troubles, you never let us know that. And always made sure that we had the best of the celebrations ever. અને ઘરમાં બધાની હારે રહેતા તો મને ખબર છે કે મને હંમેશા બધા પાસેથી બહુ જ લાડ મળ્યો છે, બિંગ ધ એલ્ડેસ્ટ ડોટર. બટ આઈ થિંક ધ મોસ્ટ love that I've received is from you, and I can say that because whatever has been my trouble, I have always had that ease to share whatever I am going through. અને ક્યારે બી મને સંકોચ નથી થયો તમને કાંઈ કહેતા, અને મને ખબર જ હોય કે હું તમને જે બી કહીશ તો તમે મારી વાત સમજશો, એન્ડ યુ વિલ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ મી એન્ડ હેલ્પ મી આઉટ વિથ ઇટ ડિસ્પાઇટ યોર ઓન પ્રોબ્લેમ્સ. મને યાદ છે મારા ડિવોર્સનું લોયરે પેપર ઘરે મોકલાવ્યા હતા. તમે તમારી તબિયત મૂકીને યુ કેમ ટુ માય હાઉસ ટુ મીટ મી, મને સાંત્વના દેવા કે તું ચિંતા નહીં કર, અમે બધા છે. આઈ થિંક ઇટ્સ અ વેરી બિગ થિંગ. આજકાલના ટાઈમમાં કોઈને આટલી ફુરસત નથી, ને ખાસ કરીને બધાને પોતપોતાના પ્રોબ્લેમ્સ છે, પણ તે છતાં ક્યારે બી અમને એવું નથી લાગ્યું કે તમે અમારા પપ્પાના જગ્યાએ નથી. સો આઈ થિંક આઈ હેવ ધ ગ્રેટેસ્ટ રિસ્પેક્ટ ફોર યુ, એન્ડ always you have told me to believe in yourself, and no matter what troubles, the faith that you have on God, કે તમને જે ભગવાન પર શ્રદ્ધા છે, જે વિશ્વાસ છે પ્રમુખ સ્વામી પર, મહંત સ્વામી પર, I think that has always helped you sail through in life. And no matter what, જે બી આપણી લાઈફમાં આપણને બધાને જે બી થોડું બહુ મળ્યું છે, એમાં ખુશી માણતા શીખવું બહુ જરૂરી છે, અને આઈ થિંક એ વસ્તુ મને તમારી પાસેથી શીખવા મળી છે. સો આઈ થિંક આઈ એમ રિયલી ગ્રેટફુલ ટુ હેવ સચ અ ફેમિલી અરાઉન્ડ. એનાથી વધારે અમને શું જોઈએ. તો આજે પપ્પા નથી, પણ મને એટલું જરૂર ખબર છે કે અગર કાંઈ બી જરૂર પડશે તો આઈ કેન વેરી વેલ કમ ટુ યુ. સો થેન્ક યુ સો મચ. વન્સ અગેન વિશ યુ અ વેરી હેપી બર્થડે. જન્મદિવસની ખૂબ ખૂબ વધાઈ. આજના દિવસે ઈશ્વરને એ જ પ્રાર્થના કે તમારી હર એક પળ ખૂબ ખુશીઓવાળી રહે અને સ્વામી બાપાના આશીર્વાદથી તબિયત પણ સારી રહે. તમારા જન્મ થકી આપણા પરિવારમાં પૂજ્ય બા અને પૂજ્ય પપ્પાને સૌ પ્રથમ ખુશી તમે આપેલ, પરંતુ એ જ જન્મદિવસની ખુશી આજ અમે સૌ આજના દિને માણી રહ્યા છીએ. તે બદલ ભાઈ ધન્યવાદ. આ વર્ષે કુદરતના સંજોગોને લીધે આપણે ભલે ઉજવીએ નહીં, પરંતુ આવતે વર્ષે પાર્ટી લેવાની પાક્કી, બરાબર ને? આજે તારા 66મા જન્મદિને નવા વર્ષના અભિનંદન. ખૂબ જ સુખી થા અને તંદુરસ્ત રહે એવા અમારા અંતરના આશીષ. Hi Dilip, I wish you a very happy birthday. Stay well, feel well. Hi Dilip, remember we almost grew up together at Gayawadi's house, eating ice gola, playing together, and of course we made pakoda in Kandivali. I wish you a very happy and healthy birthday. We love you so much. Latafeba and Ro. ભગવાન દૂર રાખે તમને તો બધા દુઃખોથી. જન્મદિવસ મુબારકો દિલની ગહેરાયોથી. ચિરાગની સામે તિમિરની સુવિસાત. સૂર્યનું અજવાળું નથી તો શું થયું? એક જ ચિરાગ જ બસ છે ઘરને જળાળવા માટે. તમારા જન્મદિવસની શુભકામના સાથે મેની હેપી રિટર્ન્સ ઓફ ધ ડે. દિલીપભાઈ, હેપી બર્થડે. Happy birthday to you.
જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ. Happy birthday, Dilip Bhai. 66th happy birthday. Enjoy the day and have a nice time. Bye. જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ દિલીપભાઈ. Wish you a very, very happy 66th birthday. You are a motivation and inspiration to many of us. So keep healthy, be happy, stay strong. Wish you all the best. Happy birthday.